હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. આજે આપણા રસોડે સૌરાષ્ટ્રની એક સ્પેશિયલ રેસીપી બનવાની છે જે આપણને શીખવવાના છે કલ્પના વ્યાસ. આવો એમને બોલાવી લઈએ. કેમ છો કલ્પનાબેન? બસ મજામાં. કલ્પનાબેન આજે રાજકોટથી આપણા ગુજરાતી રસોડુમાં આવ્યા છે, તો ગુજરાતી રસોડુમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. થેન્ક યુ. તો આજે તમે અમારા દર્શકો માટે એક સૌરાષ્ટ્રની સ્પેશિયલ રેસીપી લઈને આવ્યા છો, એ કઈ છે? આજે હું અમારા સૌરાષ્ટ્રની સ્પેશિયલ રેસીપી કળીનું શાક બનાવવાની છું, જે અમારા રાજકોટમાં ખૂબ જ ફેમસ છે. તો કઢીનું શાક બનવાનું છે, એના માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે? એમાં આપણે જોશે મેઇન તો જાણે છાશ, પછી ચણાનો લોટ, લસણની ચટણી, આદુની પેસ્ટ, મરચાંની પેસ્ટ, લીમડો, કોથમરી અને ટમેટાં અને તેલ અને પાણી અને રૂટીન મસાલા છે અને આ ખડા મસાલા છે, એમાં તમાલપત્ર અને મરચાં. ઓકે, તો કઢીનું શાક બનવાનું છે. તો સૌથી પહેલાં આ કઢીનું શાક શું હોય છે? કઢીનું શાક આમ તો ઘણી રીતે બનાવાય છે, પણ હું એક પારંપરિક રીતે હું બનાવવાની છું કે જે સંચામાં એ લોકો બનાવે છે, પણ અમે જે દેશી પદ્ધતિ છે ને, જે હાથેથી બનાવીએ છીએ એ રીતે. અને એની સાથે અમને શિયાળામાં તો જો કે બહુ સારું લાગે છે સ્વાદમાંય, અને એની સાથે અમે બાજરાનો રોટલો ને એ રૂટીન બનાવીને ખાઈએ જ છીએ. ઓકે, તો શરૂઆત કરીએ બનાવવાની? હા, હવે આપણે કઢી બનાવવાની, એટલે કઢીનું શાક બનાવવાનું સ્ટાર્ટ કરીશું. અત્યારે આપણે 3 ચમચી જેવું તેલ લેશું અને પછી થોડું ઉપર વઘાર માટે લેશું, એટલે અત્યારે માપે મૂકું છું. ઓકે, હવે આપણે આમાં અડધી ચમચી રાઈ નાખીશું. રાઈ ખીલે પછી થોડું આપણે એમાં જીરું નાખીશું. એક સૂકું મરચું છે અને એક તમાલપત્ર. ઓકે, તે જીરું ખીલી જાય પછી આપણે એમાં થોડી હિંગ નાખીશું. ચપટી હિંગ. અને મેઇન આપણે લસણની ચટણી, કે જે આખા શાકનો સ્વાદ જ એનેથી આવશે આપણો. એક ચમચી જેટલી લસણની ચટણી. લસણની ચટણી 1 ચમચી જેટલી આપણે નાખી. જો સુગંધ એકદમ આવતી હશે તમને. અને લસણની ચટણી આપણે બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો શું થાય કે કાળું પડી જાય. અને પછી આપણે છાશ એમાં ઉમેરી દઈએ. આપણે 1 વાટકા ઉપર નાખશું છાશ. બે કપ જેટલી છાશ લીધી છે. હા, હવે આપણે એમાં છે ને રૂટીન મસાલા નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું, હળદર અડધી ચમચી નાખી, અને લસણની ચટણી છે એટલે આપણે 1 જ ચમચી નાખશું. આ થોડું તીખું બનશે. અને ગરમ મસાલો અને ધાણા જીરું 1 ચમચી ધાણા જીરું. આમાં છાશ લેતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કેવા પ્રકારની છાશ લેવાની? આમાં છે ને આપણે ખાટી છાશ વાપરવાની છે, જેથી કરીને શાકનો સ્વાદ વધી જશે. ઓલી મોરી છાશ આમાં નહીં ચાલે. અને થોડું પાણી નાખીશું કે હજુ ઘટ થશે થોડું. ટમેટા નાખી દઉં છું જેથી કરીને ચડી જાય. અને આદુની પેસ્ટ આપણે આમાં નાખશું, એ ખૂબ જ સ્વાદ સારો પૂરશે એમાં. આનાથી આનો શાકનો ટેસ્ટ અનેક ગણો વધી જાય છે. મરચાંની પેસ્ટ છે લીલા, અને 8 થી 10 પત્તા આપણે લીમડો. આપણે
આપણે 1 નંગ ટામેટું લીધું છે, 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ. ના, આદુ ને મરચાંની પેસ્ટ. હવે આપણે આ બાઉલમાં ચણાનો લોટ લઈ લેશું. હવે એની કઢી બનાવીશું. ઓકે. આપણે એક નાની વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. હવે રૂટીન મસાલા આમાં પણ આપણે નાખીશું. ધાણા જીરું છે અડધી ચમચી, ચપટી ગરમ મસાલો, અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, હળદર છે, અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે આમાં છે ને પાણી થોડું જોઈને નાખવાનું. શું કે ચણાનો લોટ છે ને એટલે તરત જ ઢીલું થઈ જાય સાવ, એટલે સાવ ઢીલું પણ ન થવું જોઈએ. આનો આપણે લોટ જેવું બાંધવાનું છે. લોટ જે આપણે રોટલી પૂરીનો બાંધીએ એવું બહુ કઠણાય નહીં અને બહુ ઢીલોય નહીં, એવો લોટ કરવાનો છે જે ઝારામાં આમ છે ને પડી શકે. એટલે આપણે ગાંઠિયામાં કરી શકીએ એવી રીતે. હા, એવું. હવે આપણે કઢી માટેનો લોટ તૈયાર છે. હવે આપણે એની કઢી ઝારાથી પાડીશું. ઝારા ઉપર મેં થોડું તેલ લગાવી લીધું છે અને છાશ આપણી વઘારેલી છે એ પણ ઉકળવા માંડી છે. છૂટી છૂટી આમ પાડીશું એટલે જેથી કરીને ચોટી ન જાય. એટલે આપણે જે સેવો પાડતા હોય એ પ્રકારનો આપણે લોટ રાખવાનો છે, થોડો ઢીલો. હા, ઘણા સંચામાં પણ પાડે છે, પણ આપણે આ સરસ કાઠિયાવાડી દેશી પદ્ધતિ. અને પાડતા હોય ત્યારે જોઈ લેવાનું કેટલું ઘટ થાય છે, પછી બહુ ઘટાઈ નહીં કરવાનું. જોઈ ફરીથી તમે પાડી શકો. ઓકે. આ શાકમાં આમ તો ગોળ નખાતો નથી, પણ આપણા ટેસ્ટ માટે જો આપણે નાખવો હોય ને તો થોડો નાખી શકીએ. ઓકે. હવે આપણે આ કઢીનું શાક થઈ જવા જ આવ્યું છે. હવે આપણે ઉપરથી થોડો એમાં વઘાર કરશું. બસ આપણે એક નાની ચમચી જેટલું એમાં તેલ નાખ્યું છે અને તેલ થોડું અમથું ગરમ થાય એટલે આપણે આ મરચું નાખી દઈશું. બહુ નહીં તપવા દઈ, નહીંતર પછી પાછું બળી જશે ને બ્લેક થઈ જશે. એટલે કાઠિયાવાડી શાક છે એટલે ઉપર લાલ તો દેખાવું જ જોઈએ. ઉનાળામાં શાકનો બહુ પ્રોબ્લેમ થતો હોય ત્યારે કોઈ આવું શાક બનાવી દે ને તો બહુ સારું રહે. બહુ સરસ રહે. શું કે ઉનાળામાં આપણને શાક ઓછું મળે છે, એટલે જો આ તમે એક ઓપ્શન છે જ તમારી પાસે, સાંજે આ તમે શાક બનાવો તો સરસ લાગે છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ શાક ઉપર વઘાર આપી દઈશું. એકદમ સુગંધ આવે છે અને લુક વાઇઝ પણ સારું લાગે છે. આપણું શાક કાઠિયાવાડી શાક કઢીનું તૈયાર છે. હવે આપણે એને સર્વ કરી દઈશું. હવે આપણે એમાં કોથમીરથી ગાર્નિશિંગ કરીશું. તો તૈયાર છે આપણું દેશી કઢીનું શાક. તો સરસ મજાનું કાઠિયાવાડી કઢીનું શાક બનીને તૈયાર છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને અમને આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો હજુ સુધી તમે અમારી ગુજરાતી રસોડુની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. કલ્પનાબેન, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને સરસ મજાનું કાઠિયાવાડી કઢીનું શાક અમારા દર્શકોને શીખવ્યું એ બદલ ગુજરાતી રસોડું તરફથી તમને આ ગિફ્ટ. થેન્ક યુ ભરતબેન. જો તમે તમારી રેસીપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસીપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો અથવા
તમે તમારી રેસિપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratirasodhu.com. Yeah.